ફ્રેન્ડ્સ, તમને એક બહુ સરસ મહત્વની વાત કહું સરકારના આયોજન વિશે કે ગઈ વખતે નાની જે બોટ હતી એના લીધે એટલો બધો કેઓસ થયો હતો, એટલું બધું ક્રાઉડ થઈ ગયું હતું અને ઘણી બધી અંધાધૂંધી થઈ ગઈ હતી. તો આ વખતે સરકારે બોટ માટેની ખૂબ સારી વ્યવસ્થા કરી છે. બધી સ્પીડ બોટ મંગાવી છે અને આ સ્પીડ બોટ સ્પેશિયલી ગોવાથી આવી છે અને એની સાથે સાથે એના ડ્રાઈવર્સ પણ આવ્યા છે એને ચલાવવા માટે. તો આ વખતે એવું જરાય નથી લાગતું કે કેઓસ હશે, કારણ કે એક બોટમાં મેં તમને હમણાં પિક્ચર બતાવ્યું એટલા બધા લોકો એક સાથે બેસી શકે છે અને મિનિટોમાં એ સામે પાર પહોંચાડે છે. તો આ વખતે ખૂબ સરસ આયોજન છે અને તમે ચોક્કસ એનો લાભ લેજો.